साधुतं परिजन सहितं श्रीकृष्ण चैतन्यं श्रीराधा कृष्ण पादान सहगणललिता श्रीशाखान्विता च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते नमामि नमामि हरिप्रिये नमो विष्णुपादाय पादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती गौरवाणी निर्विशेषशून्यवादी पाश्चात् देशतारिणि। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। श्री कृष्ण। धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। તો આજે આપણે લઈશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય, જેનું નામ છે આપણે વિશ્વરૂપ દર્શન. આમાં ભગવાન શ્રી કૃષ્ણ એમનું વિશ્વરૂપ દેખાડે છે. ઘણા લોકોના આ અધ્યાય બહુ પ્રિય હોય છે. ઘણા લોકોને એવું થાય કે ચાલો આપણે બી ભગવાનના વિશ્વરૂપ દર્શન જોઈએ, આપણે નિહાળીએ, અથવા તો આપણે એને અંદર આત્માથી આપણે અનુભવીએ. એટલે ઘણા લોકો આ અધ્યાયમાં આપણે બહુ રુચિ રાખે છે. તો આપણે જોઈએ કે આ અધ્યાય અર્જુનના પહેલા શ્લોકમાં અર્જુન કહે છે, કોઈ પ્રશ્ન દ્વારા નહીં પરંતુ ભગવાનની એક વિનંતી કરે છે. અને સૌ પ્રથમ પહેલા ભગવાને વિનંતી કર્યા પહેલા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે. એટલે કે બહુ સરસ સિક્રેટ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે 9મા અધ્યાયમાં 10મા અધ્યાયમાં કહી શકીએ આપ્યું. હવે એ જાણીને એટલે એ સાંભળીને અર્જુન શું કહે છે, તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે આપણે જાણ્યું હતું કે સ્ટાર્ટિંગમાં અર્જુન મોહિત હતો યુદ્ધ શરૂ થયા પહેલા, અને પહેલા અધ્યાયમાં અર્જુન ઘણા બધા પ્રશ્નો અથવા અસમંજસ અથવા તો પોતાનું કન્ફ્યુઝન અને ડાઉટ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વ્યક્ત કરે છે. અને એ વ્યક્ત કરવાના હિસાબે પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુન શરણાગતિ લે છે ત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું શરૂ કરે છે. અને બીજા અધ્યાયથી લઈને અલગ અલગ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ બધું આપે છે. બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આત્મજ્ઞાન આપે છે, પછી સ્વધર્મ વિશે સમજાવે છે. ત્રીજા અને 5મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કર્મ વિશે જ્ઞાન આપે છે, કેટલા પ્રકારના કર્મ હોય છે, કેવી રીતે આપણે કર્મ કરીએ તો આપણે બંધાતા નથી, અને કેવા ભાવથી આપણે કર્મ કરીએ તો આપણો નિષ્કામ કર્મ ભાવ કેળવાય છે. અને એવી રીતે આપણને ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આપે છે, પોતે ક્યારે કેવી રીતે અવતરિત થાય છે. ત્રિગુણી માયાનું જ્ઞાન આપણને 7મા અધ્યાયમાં મળે છે. ચોથા અધ્યાયમાં આપણને વર્ણાશ્રમનું બી જ્ઞાન મળે છે. પછી આપણને 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આખી ચીજો સમજાવે છે કે ભાઈ કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન ને બધું થયેલું છે. એના વચમાં આપણને 6ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ધ્યાન યોગનું પણ જ્ઞાન આપે છે, એટલે કે અષ્ટાંગ યોગ કેવી રીતે આપણે ફોલો કરવો જોઈએ. અને એમાં આપણને બહુ સરસ મજાનું એક જ્ઞાન મળે છે કે મનને આપણે કેવી રીતે આપણા વશમાં રાખી શકીએ, અથવા તો મનને આપણા નિયંત્રણ હેઠળ આપણે કેળવી શકીએ. ત્યાર પછી 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મરતી વેળા બી કેવી રીતે આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ, અને એનો અભ્યાસ કરવા માટે આપણે શું કરવું જોઈએ એ પણ આપણને સરસ રીતે સમજાવે છે કે આજીવન જો આપણે અભ્યાસ કરેલો હોય તો જ આપણે મરતી વખતે પણ ભગવાનનું સ્મરણ કરી શકીએ છીએ. અને એ મરતી વ્યક્તિ કેવળ અને કેવળ
જો ભગવાનનું ધ્યાન ધરીએ તો આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. ત્યાર પછી ભગવાનની આપણે કેવી રીતે ભક્તિમાં પરોવાવું જોઈએ, કેવા લોકો ભગવાનની ભક્તિ કરે છે પણ આપણને 7મા અધ્યાયમાં કહે છે સાથે સાથે. અને 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જે રાજગુહ્ય યોગ હતો એમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ સૌથી સરસ રીતે સમજાવે છે કે જે લોકો આવી રીતે ભગવાનના વિશે જાણે છે, જ્ઞાન મેળવે છે, એ લોકો ભગવાનની સાથે ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. અને જે લોકો ભગવાનની ભક્તિમાં સંલગ્ન નથી થતા એના વિશે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, ફરીને ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાં ફેરી રાખે છે. આ બધું જણાવ્યા પછી ગઈકાલના 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં આપણે જોયું કે ભગવાનનું ઐશ્વર્ય જે છે એ કેટલો અપાર છે અથવા તો અમાપ છે. એને આપણે માપી બી નથી શકતા અને એને આપણે કહે છે ને ઇન્ફાઇનાઇટ અથવા લિમિટલેસ છે. અને બધી જગ્યાએ ભગવાનની હાજરી છે, ભગવાનની મોજૂદગી છે અને એ રીતે આપણે ભગવાનને સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ. 10મા અધ્યાયમાં આપણને 19 થી લઈને આપણને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધી એક એક ચીજમાં આપણને સંકેત પૂર્વક આપણને બતાવે છે કે આવી રીતે હું બધામાં હાજર રહેલો છું. એટલે કે આ બધું સાંભળીને હવે અર્જુન કહે છે કે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે હવે આમ કહી શકીએ કે ભગવદ્ ગીતા એક રીતે અર્જુનને પૂરેપૂરી એના મનમાં ઉતરી ગઈ હતી અને એનો જે કાંઈ પણ મોહ હતો બધો મોહ એનો વયો ગયો હતો. એટલે પછી હજી આગળ અર્જુન કહે છે બીજા શ્લોકમાં, 4થા શ્લોકમાં કહે છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને એટલે કે તમને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, એટલે કે એ જોવા માટે હું લાયક હોઉં, તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. અહીંયા પણ અર્જુન એ જ કહે છે કે આપનું વિશ્વરૂપ દર્શન જે છે અનંત છે આપણે. અને એવી રીતે કહે છે કે જો હું લાયક હોઉં તો મને એનું દર્શન કરવા આપને વિનંતી છે, મને એના દર્શન આપો. હવે આ અર્જુન શું કામે કહે છે? તો આપણે જેમ ગઈકાલના અધ્યાયમાં જોઈએ કે 40, 41 અને 42 3 શ્લોક હતા અને એમાંથી જે પર્ટિક્યુલરલી છેલ્લો શ્લોક હતો 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? આ બધું જાણીને તો શું કરીશ? હું તો મારા એક અંશ માત્રથી, એટલે કે આપણે જાણ્યા હતા કે ભાઈ ફ્રેગમેન્ટ, પાર્ટ, એટલે કે આપણે કહે ને કે ટીપ ઓફ ધ આઈસબર્ગ, આંગળીના ટેરવા જેટલું આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે બધી જગ્યા આખા બ્રહ્માંડમાં હું છવાયેલો છું, વ્યાપક છું અને એને પણ હું પોતે ધારણ કરું છું. એટલે કે મારા એડમિનિસ્ટ્રેશન અને મારા કંટ્રોલની હેઠળ આ બ્રહ્માંડ બધું રહેલું છે. એટલે આના સંદર્ભમાં હવે અર્જુનને થાય છે કે જો આટલા અંશ માત્રથી ભગવાન આટલું મોટું બ્રહ્માંડ ધારણ કરે છે અને એમાં વ્યાપેલા છે બધી જગ્યાએ, તો પછી ભગવાનનું આખું રૂપ કેવું હશે, આખું વિશ્વરૂપ કેવું હશે? એટલે કે આના સંદર્ભમાં એની જિજ્ઞાસા થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને અહીંયા વિનંતી કરે છે. તો આપણે એક નાનકડો દાખલો લઈએ. માની લો આપણે કોઈ કપડાની દુકાન હોય કે માની લો સાડીની દુકાન છે. હવે કોઈ એમાં લેડીઝ આપણે શોપિંગ કરવા જાય અને એને પૂછે કે ભાઈ આપની પાસે શું શું છે, કઈ કઈ ટાઈપની સાડીઓ છે બધી, તો ઓલા શું કરે આપણને કે ભાઈ મારી પાસે બધી પ્રકારની સાડીઓ છે, કોટનની છે, સિલ્કની છે, ઘરચોળું છે, સેલું છે, નોર્મલ છે, પાર્ટી વિયર છે, આ છે તે છે, બધું પ્રકારે પ્રમાણે વર્ણવે અને બધાનું એની પાસે એક એક સેમ્પલ મૂકે કે ભાઈ જો આ તમારે ઘરચોળું છે, આ સેલું છે, આ સિલ્કની સાડી છે, આ કોટનની સાડી છે, આ કાંજીવરમ છે, આ તાંતની સાડી છે, એવી બધું વર્ણવે. પછી હવે એને માની લો જે પ્રકારની સાડી જોતી હોય કે ને કે ભાઈ મને આમાં બધી અલગ અલગ વેરાયટીઓ દેખાડો, આમાં અલગ અલગ કલર દેખાડો, આમાં અલગ અલગ શેડ દેખાડો, આમાં અલગ અલગ પ્રિન્ટ દેખાડો મને, એવી રીતે બધું વિનંતી કરે. એટલા માટે અહીંયા ભગવાનને પણ અર્જુન એ પ્રમાણે વિનંતી કરે છે કે જો આવી રીતે ખાલી એક અંશ માત્રથી આટલું મોટું આપ ધારણ કરતા હો તો આપનું વિશ્વરૂપ કેવું મોટું હશે. અને એના માટે પણ જો હું લાયક હોઉં તો મને મહેરબાની કરીને કૃપા કરી મને એ વિશ્વરૂપ દેખાડવાની કૃપા કરો. એટલે કે આવી રીતે અર્જુન ભગવાનને વિનંતી કરે છે. તો આના સંદર્ભમાં આપણે 2-3 ચીજ સમજી શકીએ કે અર્જુને ભગવાનને વિશ્વરૂપ દેખાડવાની વિનંતી કર્યું પહેલું. બીજું, ભગવાને એની વિનંતીને માન આપ્યું અને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે ભગવાન પાસે બી વિશ્વરૂપ દર્શન દેખાડવાની એ પ્રમાણે પૂરેપૂરી ક્ષમતા એ સમયે અર્જુનને દેખાડે છે. તો આના સંદર્ભમાં આપણે આજની તારીખમાં જેમ આપણે શું છે, ઘણા લોકો પોતાની જાતને ભગવાન માનીને બેઠા હોય છે. તો એક ટેસ્ટ રૂપે પણ આપણે એને કહી શકીએ કે ભાઈ માની લો તમે ભગવાન છો તો તમારું બી વિશ્વરૂપ દર્શન દેખાડો. તો આ એક ટેસ્ટ રૂપે છે આપણે. હવે પછી જયારે ભગવાનને આવી રીતે વિનંતી કરે છે ત્યારે ભગવાન તરત જ પછી પોતાનું 5મા શ્લોકથી વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. તો કહે છે કે હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે ઇન્સ્ટન્ટ, એકદમ સ્પોન્ટેનિયસલી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. એમ નથી કહેતા કે ઉભો રહે. જેમ કે માની લો દુકાનદારને કે ભાઈ મને આ બધું દેખાડો, તો ઘણી વાર શું કે દુકાનદાર
થોડી વાર ઉભા રહ્યો, મારા ગોડાઉનમાં બધો માલ રાખ્યો છે, મારે ત્યાંથી લેવા જવું પડશે. એવી રીતે નહીં. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, તરત ને તરત કહે છે કે તું હમણાં જ મારા આ દેહમાં બધું તું જોઈ શકીશ, અને જે કાંઈ પણ જોવા ઈચ્છે છે બધું તને અત્યારે જ દેખાશે. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે નોટ ઓનલી પ્રેઝન્ટ, પણ ભવિષ્યમાં પણ જે કંઈ થવાનું છે એ બધું પણ તને આ વિશ્વરૂપમાં દેખાશે. હવે એના પુરાવા રૂપે પણ આપણે આ શ્લોકમાં જોશું કે કેવી રીતે એનું ભવિષ્ય બી એને અર્જુનને બધું દેખાય છે. એ પોતે જ એના શબ્દોમાં બધું વર્ણવશે આપણને. પછી કે છે, અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એક જ, જેમ મારા દેહમાં તને બધું દેખાશે, અત્યારે જ દેખાશે, અને સાથે સાથે સ્થાવર અને જંગમ એટલે કે મૂવિંગ નોન મૂવિંગ જે કંઈ પણ વસ્તુઓ છે તને બધું દેખાશે. અહીંયા ઘણી વાર શું કે દુકાનદાર કે ભાઈ આ સ્ટોક તો અમારે અત્યારે નથી, એ અમારા બીજા શોરૂમમાં માલ પડ્યો છે. એવી રીતે ભગવાન નથી એને કહેતા. એને શું કહે છે કે ભાઈ તારે જે કાંઈ પણ જોવું છે ભવિષ્યમાં, અહીંયા તે બધું સ્થાવર જંગમ બધું તને અહીંયા ને અહીંયા જ અત્યારે ને અત્યારે જ દેખાશે બધું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે, પણ અર્જુનને એ દેખાતું નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે ઓલરેડી વિશ્વરૂપ દેખાડવાનું શરૂ કરી દીધું છે, પણ અર્જુન શું છે, આંખ મીચોળે છે ખાલી. કારણ કે એને ભગવાને દેખાડવાનું શરૂ કર્યું, એને કઈ દેખાતું નથી. એ કહે છે કે શું ભગવાન કહે છે મને ભવિષ્ય દેખાશે, બધું જોઉં છું, પણ દેખાતું નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને તરત પછી 8મા શ્લોકમાં કહે છે, પરંતુ તું મને મારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે અત્યારે જે તારી પ્રેઝન્ટ આંખ છે, જે ઇન્દ્રિય છે, એના દ્વારા તું મને જોઈ શકીશ નહીં. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પછી એમને દિવ્ય નેત્રો આપે છે. આપણે કહીએ કે અલૌકિક નેત્રો આપે છે, અને પછી કે છે હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમને દિવ્ય ચક્ષુ આપે છે, અને ત્યાર પછી અર્જુનને ભગવાનનું વિશ્વરૂપ દેખાવાનું શરૂ થાય છે. આપણે જેમ હોય ને કે માની 3D મૂવી જોવા જઈએ, 3D મૂવી જોવા જઈએ તો ટિકિટ કલેક્ટર આપણે ટિકિટ લઈને ટિકિટ ચેક કરીને તરત આપણને ચશ્મા આપે. હવે ચશ્મા પહેરીને જો આપણે હોલમાં બેસીએ સીટ ઉપર, તો આપણને બધી 3D ઇફેક્ટ એટલે કે 3 ડાયમેન્શનલ ઇફેક્ટ બધી દેખાય આપણને, લેન્થ બ્રેડથ હાઇટ ને બધું, ડીપનેસ ને બધું. પણ જો ચશ્મા ન ચડાવીએ આપણને, તો આપણને ખાલી 2D ઇફેક્ટ જ આવે, ખાલી લેન્થ અને બ્રેડથ જ દેખાય આપણને. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ત્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે, અને એ દિવ્ય ચક્ષુ દ્વારા પોતે પછી ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈ શકે છે. હવે જ્યારે આ રીતે બોલે છે ત્યારે 9મા શ્લોકમાં સંજય બોલ્યો. એટલે કે અર્જુનને જે દેખાવાનું શરૂ થયું ને એની પહેલા આપણને સંજયને ભગવાનનું વિશ્વરૂપ હસ્તિનાપુરમાં બેઠા બેઠા કુરુક્ષેત્રથી એટલા કિલોમીટર દૂર હતા, પણ એને દેખાવાનું શરૂ થઈ ગયું હતું. શું કામે શરૂ થઈ ગયું હતું? કારણ કે એની પાસે દિવ્ય ચક્ષુ હતા. આપણે જે ઓલરેડી આપણે આગલા અધ્યાયમાં સમજી ગયા હતા કે કેવી રીતે એમને દિવ્ય ચક્ષુ પ્રદાન થયા હતા વેદવ્યાસ મુનિ દ્વારા. તો સંજય બોલ્યો 9મા શ્લોકમાં કહે છે, હે રાજા, જે આ બધું ચીજ આપણે કહીએ કે લાઈવ ટેલિકાસ્ટ એના મહારાજ ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યા હતા, એ આવી રીતે વર્ણવે છે. આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એટલે કે સંજયે અર્જુન જોવે એની પહેલા ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળવાનું શરૂ કરી દીધું, અને એ પણ એમના રાજા એટલે ધૃતરાષ્ટ્ર મહારાજને આવી રીતે વિશ્વરૂપનું વર્ણન કરે છે. હવે સંજયના શબ્દોમાં થોડું આપણે જોઈએ કે એ કેવી રીતે વર્ણન કરે છે વિશ્વરૂપનું. તો 12મા શ્લોકમાં સંજય કહે છે, આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે, તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપ દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. એટલે કે આપણે જોઈએ છે કે આકાશમાં આપણે એક સૂરજ બી ઉગે છે આપણે, તો પણ આપણે એની સામે કન્ટિન્યુઅસલી 2 થી 5 મિનિટ આપણે જોઈ નથી શકતા. તો અહીંયા તો સંજય કહે છે કે જો આકાશમાં એક સાથે હજારો સૂર્ય ઉગે, અને આપણે એક સૂર્યનો પણ આજની અત્યારે જેમ કે ગરમી ચાલે છે, એ ગરમી પણ આપણે સહન નથી કરી શકતા. કોઈ કોઈ જગ્યાએ તો આપણા ભારત દેશમાં 40 ની ઉપર ડિગ્રી વધારે ગરમી પહોંચી જાય છે. એટલે ગરમીનો આપણે ગરમી બી સહન નથી કરી શકતા, અને એનું તેજ પણ આપણી આંખથી આ દ્વારા આપણે એને જોઈ નાખી શકતા. આપણી આંખો તરત અંજાઈ જાય છે આપણે. તો અહીંયા તો સંજય કહે છે કે જો હજારો સૂર્ય કદાચ આકાશમાં એક સાથે ઉગે, અને એનું જે તેજ હોય અને એનું જે પ્રકાશ હોય, તો એ પણ કદાચ, પાક્કું નહીં, ગેરંટી નથી, તો કદાચ પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આ વિશ્વરૂપનું જે આખું જે તેજ છે એની કદાચ કમ્પેરિઝન કરી શકે, અથવા કદાચ એની તોલે આવી શકે. એટલે કે આવી રીતે સંજય વર્ણવે છે કે કેટલું તેજસ્વી ભગવાનનું એ વિશ્વરૂપ દર્શન છે. આપણે આ બધું કોશિશ કરું છું કે આપણે
એ પ્રમાણે શબ્દો દ્વારા આપણે વિશ્વરૂપને આપણે અંદર આપણે એ રીતે નિહાળી શકીએ, થોડું ઘણું આપણે અનુભવી શકીએ, કારણ કે આપણી સામે અત્યારે આવી રીતે વિશ્વરૂપ દર્શન આપણને દેખાડવાનો કોઈ આપણી પાસે વિકલ્પ છે જ નહીં આપણે. હવે પછી એવી જ રીતે આગળ પછી અર્જુન કે છે એના શબ્દોમાં, તો 15મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાઓને તથા અન્ય વિવિધ જીવોને એટલે કે ટોટલ આપણે જે 84 લાખ ટાઈપના જીવો છે એવું નહીં કે ખાલી એની દેવી દેવતાઓને મનુષ્ય દેખાય છે, બધા પ્રકારના જીવો એના વિશ્વરૂપમાં દેખાય છે, એકત્ર થયેલા એટલે કે બધા એક જ જગ્યાએ ભેગા થયેલા જોઈ રહ્યો છું. પછી હજી આગળ કહે છે, હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે કે પેલા કહે છે દેવી દેવતાઓને, હવે એમાંથી અમુક જણના નામ બી લે છે. બ્રહ્માજીને જોઈ રહ્યા છે, શિવજીને જોઈ રહ્યા છે, મોટા મોટા ઋષિ મુનિઓ અને મહાપુરુષો સંત પુરુષો જે બધા થઈ ગયા છે, જેમાં આપણે જોયું કે ભાઈ સપ્ત ઋષિઓ, એવી રીતે બધા એવા ઋષિઓને બધાને એમાં જોઈ રહ્યો છે. અને દિવ્ય સર્પોને એટલે કેમ શેષનાગ, વાસુકી, આ બધા દિવ્ય સર્પો છે, એને પણ એ અર્જુન એક જ જગ્યાએ જોઈ રહ્યો છે. એટલે કે અહીંયા જેમ એને કીધું ને કે દેવી દેવતાઓ એના પણ એ પોતે નામ લે છે, અને પછી કે છે બધા જ વિવિધ જીવોને એટલે કે સર્પોને પણ એવી રીતે એમાં કહે છે. એટલે કે આપણે સમજી શકીએ છીએ કે એમાં એને 84 લાખ ટાઈપના બધા જીવો અને સાથે સાથે દેવી દેવતાઓના પણ એ વિશ્વરૂપમાં દર્શન થાય છે. હવે આગળ પોતે હજી કહે છે 17મા શ્લોક એમ કહે છે, આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, ડેફિનેટલી ડિફિકલ્ટ છે. આપણને દિવ્ય ચક્ષુથી જ જોઈ શકે છે, ઓર્ડિનરી આંખથી કોઈ જોઈ જ નથી શકતો. આપણે ઓર્ડિનરી આંખથી સૂર્ય સામે બી નથી જોઈ શકતા, તો પછી ક્યાંથી આવી રીતે આટલું તેજસ્વી, હજારો સૂર્ય જેટલું તેજસ્વી હોય એને આપણે જોઈ શકીએ. એટલા માટે અર્જુન કહે છે કે બહુ જ ડિફિકલ્ટ છે, દુષ્કર છે. શું કામે? તો કે કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. એટલે કે એટલું મોટું તેજસ્વી અને પ્રકાશિત એ ચીજ જોવે છે એનું વર્ણવે છે. અને સાથે સાથે તમે જુઓ એની પણ કમ્પેરિઝન, જે એટલા ગાંવ દૂર બેઠો સંજય જે પ્રમાણે વર્ણવે છે એની સાથે કેટલી મળતી આવે છે. એ વિશ્વરૂપના તેજ અને જે દેદીપ્યમાન જે છે એને કેવી રીતે વર્ણવે છે સંજય? તો કે હજારો સૂર્ય એક સાથે ઉગા હોય તો. અને અહીંયા પણ અર્જુનની પણ વાણીમાં એ જ ચીજ છે કે ભાઈ, અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. એટલે કે બંનેની સામ્યતા કેટલી આપણને દેખાય છે. અને આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે માની લો એક જ દ્રશ્ય આપણે બે જણને ઓબ્ઝર્વ કરવાનું કહીએ કે ભાઈ આ એક પર્ટિક્યુલરલી અહીંયા તમે 5 મિનિટ ઉભા રહ્યો અને પછી તમે પોતપોતાનું મને વર્ણન કરજો કે તમે ત્યાં શું શું ચીજ ને બધું જોયું. એ લોકો માની લો 5 મિનિટ સરસ રીતે અવલોકન કરે, ઓબ્ઝર્વ કરે, અને પછી તમે બંનેને અલગ અલગ જગ્યાએ જઈને પૂછો કે ભાઈ તમે ત્યાં શું જોયું? કોઈ કહેશે મેં મકાન જોયું, આ કલર જોયું, ગાડી જોયું, આ જોયું, તે જોયું. થોડું ઘણું સિમિલારિટી મળશે આપણને, પણ પછી 1 કે 2 મિનિટ પછી પોતે કંઈક પછી વિચારવા મળશે, કંઈક ક્રિએટ કરશે. આ જોયું, ઘણીવાર તો છે ને ત્યાં હોય જ નહીં ને એવું વર્ણન કરતો હોય. એટલે કે બંનેમાં ઘણીવાર આપણને છે ને સિમિલારિટી ન મળે. ત્યારે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દિવ્ય ચક્ષુ દ્વારા બંનેના શબ્દોમાં કેટલી સરસ સિમિલારિટી છે અને બંને કેટલા ગાંવ દૂર બેઠા છે આપણે. તો આ દ્વારા બી આપણે સમજી શકીએ છીએ કે આપણી જે ઇન્દ્રિયો છે ને એ અપૂર્ણ છે. આપણે સંપૂર્ણ આપણી બધી ઇન્દ્રિયો છે નહીં. હજી આગળ કહે છે, તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ તથા ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. એટલે કે કેવી રીતે કરી રહ્યો છે? કારણ કે એમને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે આવી રીતે અનેક મુકુટો, એટલે કે શું? જ્યારે બધા દેવી દેવતા આપણે જોઈએ છે કે બધા મુકુટધારી હોય છે. એટલે કે અલગ અલગ ટાઈપના બધા મુકુટો એ તમે જોઈ રહ્યો છે. ગદાઓ એટલે કે બધાના હાથમાં એક ને એક શસ્ત્ર હોય છે આપણે. અને ચક્રોથી વિભૂષિત એટલે કે કંઈક ને કંઈક એવા એ લોકોના હાથમાં શસ્ત્ર હોય છે, અથવા તો કંઈક એવા કમળ ફૂલ હોય છે, જેમ સુદર્શન ચક્ર હોય, એવી રીતે બધાથી વિભૂષિત થયેલા છે બધા દેવી દેવતાઓ. એ બધાનું દર્શન ત્યાં અર્જુન કરી રહ્યો છે. અને આપણને અત્યારે વર્ણવીને આપણે સમજી શકીએ છીએ, આપણે પણ એ ટાઈપનું એક આપણે ભગવાનનું વિશ્વરૂપના દર્શન નિહાળી શકીએ છીએ. પછી 19મા શ્લોકમાં કહે છે, આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે હવે ભગવાનના વિશ્વરૂપ દર્શનને વર્ણવતા ઓર આગળ એના બધી કેરેક્ટરિસ્ટિક્સ અને લાક્ષણિકતા પોતે વર્ણવે છે. તો આગળ શું કહે છે? આદિ, મધ્ય તથા અંત. એટલે કે આપનું શરૂઆત ક્યાં છે, અંત ક્યાં છે, મિડલ પોઈન્ટ ક્યાં છે, એ બધાથી આપ રહિત છો, એટલે કે એનાથી પર છો. આજે જે માની લો આપણે કોઈક આપણે મ્યુઝિયમમાં જઈએ આપણે ફરવા, તો આપણે ટિકિટ કપાવીને પછી જેવા એન્ટર થઈએ ને એટલે આપણને સ્ટાર્ટ પોઈન્ટ આવે અને અલગ અલગ એરો કરીને આવે, અને જેમ જેમ આપણે આગળ જઈએ એમ પછી આપણે એક્ઝિટ ગેટમાંથી નીકળી જઈએ. તો અહીંયા તો શું છે? અર્જુનને
મારે ક્યાંથી શરૂઆત કરવું, ક્યાં વચલો પોઈન્ટ છે, ક્યાં મિડલ પોઈન્ટ છે, ક્યાં એન્ડ થાય છે, કાંઈ એને દેખાતું નથી. બધી જગ્યાએ નાખે વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. એટલા માટે એ કહે છે કે ભાઈ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. એ પોતે સમજી શકતો નથી કે ભાઈ મારે શરૂઆત વિશ્વરૂપ દર્શન જોવાની ક્યાંથી કરવી, અથવા તો એની એન્ડ પોઈન્ટ ક્યાં છે, મિડલ પોઈન્ટ ક્યાં છે, પણ એ પોતે સમજી શકતો નથી. એ રીતે પોતે વર્ણવે છે. આપ અપાર મહિમાશાળી છો, એટલે કે એન્ડલેસ છે, ઇન્ફાઇનાઇટ છે, કન્ટિન્યુઅસલી બધી જગ્યાએ 10 દિશાએથી આપણને એને ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાય છે. આપની ભુજાઓ અગણિત છે, કારણ કે કેવી રીતે અનેક દેવી દેવતાઓને બધાને એના એક સાથે દર્શન થાય છે. બધાની ભુજાઓ છે, બધાના હાથમાં શસ્ત્રો છે, બધું એવી રીતે જોવે છે ત્યાં. અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. આનો મતલબ શું સમજવાનો આપણે, કે ભાઈ ભગવાનની જે આંખો છે સૂર્ય અને ચંદ્રની સાથે કમ્પેર કરીને કહે છે. એટલે કે ભગવાનની એક આંખ, એવું નથી કે ભગવાનની આંખ અલગ ડિફેક્ટિવ કેવી ટાઈપની છે, પણ ભગવાન જ આપણને સૂર્ય જેવો આપણને તાપ આપે છે, સૂર્ય જેવો પ્રકાશ આપે છે. અને ભગવાન થકી ચંદ્ર જેવી આપણને શીતળતા મળે છે, રાત્રિ મળે છે, છાંયો મળે છે. એટલે કે આવી રીતે ભગવાનના એ રૂપને બંને આંખોની વર્ણન કરે છે કે ભગવાન થકી દિવસ અને રાત્રિ થાય છે, ગરમી અને ઠંડી થાય છે, અને ધૂપ અને છાંયો ને બધું થાય છે. આપણે હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતું તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આપણે આગળ પણ જાણ્યા હતા આપણે કે એક સૂર્ય એક છે માત્ર આપણા સોર્સ ઓફ એનર્જી છે, અને એ જ આપણા આખા બ્રહ્માંડને તેજસ્વી અથવા શક્તિથી આપણને સંપન્ન કરે છે. તો એ જ રીતે કે છે આપના તેજથી જ આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આ રીતે અર્જુન વર્ણવે છે. હજી પોતે 20મા શ્લોકમાં કહે છે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે પ્રમાણે અર્જુન બીજી હજી આગળ લાક્ષણિકતા વર્ણવે છે, કેવળ એક છો. એનો મતલબ શું? એટલે કે આ બધું ચીજ એને અલગ અલગ પાર્ટમાં કેમ નથી દેખાડતું. જેમ ભગવાને કીધું ને કે ભાઈ તારે જે કાંઈ જોવું હોય બધું આ જ દેહમાં જો, ને અત્યારે જો, ને હમણાં જ જો. એટલે કે આ બધી ચીજ એમને ભગવાનમાં એક જ રૂપમાં દેખાય છે, વિશ્વ રૂપમાં જ બધું દેખાય છે. અને એમ શું કે છે, આપ આકાશ તથા સર્વલોક, એટલે કે આપણે જોયું, આપણે 8મા અધ્યાયમાં જાણ્યું કે 14 લોક છે. એટલે કે 14 લોકમાં એક જ રૂપે ભગવાનને જોવે છે. એટલે કે કેટલી મોટી હાઈટ હશે તમે વિચારો. આજે એક દાખલો લઈએ, માની લો આપણે બુર્જ ખલીફા દુબઈમાં જે છે, આપણે સૌથી મોટો મિનાર છે, અથવા માની લો મકાન છે. હવે એના તમે નીચે ઉભા રહ્યો અને એની ટોચ ઉપર તમે જોવા માંગો ને, આમ કરીને આખી ગરદન કરો ને તોય કદાચ તમારી નજર છે ને એની ટોચ ઉપર ન પહોંચે. તો અર્જુન એ દિવ્ય ચક્ષુ દ્વારા શું જોવે છે? 14 લોક સુધી એક જ હાઈટ આખી ભગવાનની જોવે છે. ઉપર જોવે છે અને નીચે ઇવન અંડરગ્રાઉન્ડ બી આપણે જે પાતાળ લોક બધા જે છે એમાં પણ એ જોવે છે. એટલા માટે કહે છે કે આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે સંપૂર્ણ રીતે અર્જુન ભગવાનનું વિશ્વ રૂપમાં એક જ દેહમાં આવી રીતે બધું જોઈ રહ્યો હતો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. ડેફિનેટલી પહેલી વાર જોયું હોય અને આટલું બધું ઓલું હોય તો કંઈક ને કંઈક પહેલા તો વિસ્મયજનક એટલે સરપ્રાઇઝિંગ લાગે, અમેઝિંગ લાગે. પછી આટલું બધું ઉગ્ર રૂપને જોવે એટલે પછી થોડો ઘણો પછી ડર બી લાગે. એટલે બધા ભયભીત બી છે. એ રીતે વર્ણવે છે. પછી હવે કહે છે 24મા શ્લોકમાં, હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફરિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય આંખોને જોતા જ મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. એટલે કે જે અત્યારે અર્જુન ત્યારે જોતો હતો વિશ્વરૂપમાં, એ બ્લેક એન્ડ વ્હાઇટ નહોતું, એક આખું કલર પિક્ચર હતું. એટલા જ માટે અહીંયા અર્જુન બી એ પણ વર્ણવે છે. તમે જોઈ શકો છો કે આખા વિશ્વરૂપ દર્શનની કેટલી બધી લાક્ષણિકતાથી અલગ અલગ જગ્યાએથી બધું વર્ણવે છે. કે ભાઈ આકાશને સ્પર્શ, એટલે કે આકાશ સુધી ટચ કરે છે ભગવાનનું વિશ્વરૂપ તેજસ્વી રંગથી. એટલે કે અલગ અલગ ટાઈપના ડિફરન્ટ કલર્સ એને દેખાય છે એમાં. શોભતા આપના વિસ્ફરિત મુખોને, આપને અત્યંત જ્યોતિર્મય આંખોને, એમની આંખોની સાથે હજી એક કમ્પેરિઝન આપે છે. આટલી સરસ મજાની જ્યોતિર્મય આંખો છે. અને આ રીતે બધું જોઈને પોતે કહે છે મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. એટલે કે હવે પોતે પોતાનો બેલેન્સ જાળવી શકતો નથી. એટલા માટે કહે છે આથી હું મારા ચિત્તના ધૈર્યને, શાંતિને હવે હું જાળવી શકતો નથી. એટલે કે પોતાનું બેલેન્સ હવે ખોઈ બેઠો છે. તો આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે જે માની લો કોઈ આપણે એવી ચીજ જોવા જઈએ, અથવા તો એકદમ સડનલી આપણી સામે એવી ઘટના બની જાય. માની લો આપણે રસ્તામાં ચાલતા હોઈએ ને અચાનક એકદમ ગાડી આપણે એક્સિડન્ટ થાય,
કોઈ ટ્રકે કોઈ ગાડીને કચડી નાખી. હવે ગાડીમાં જે બધા પેસેન્જર હોય બધાની હાલત કેવી થાય? આપણે કેવું લોરી આખી કચડી નાખી હોય તો એને આપણને કેવું બધું લોહી દેખાય, માણસોની હાલત કેવી હોય, કોઈ બિચારો એનો હાથ પગ ક્યાંય ફસાઈ ગયો હોય, કાઢી ન શકતો હોય, એવી રીતે હોય, કોઈ મૃત્યુ પામ્યા હોય, અને એ આખું સીન એકદમ આપણા રસ્તામાં ચાલતા ચાલતા આપણી આંખો સામે આવી જાય અથવા થઈ જાય. આપણે કેટલી સેકન્ડ સુધી આપણે સીન જોઈ શકવાના હોઈએ? તરત આપણે કહીએ કે ના ના હવે મારથી આ જોવાતું નથી. આપણે ત્યાંથી થોડાક આંખ બંધ કરી લઈએ અથવા થોડુંક આપણું મોઢું ફેરવી લઈએ. તો એવી જ રીતે આવા કોઈ પણ સીન છે આપણને આટલો દુઃખદાયક છે. અને આપણે કોઈ ચીજ આપણે ફરવા ગયા હોય ને, તો માની લો આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ કે વોલ્કેનો હોય. હવે ઘણી જગ્યા એવા હોય છે, જેમ કે ઇન્ડોનેશિયાના બધામાં આવા લાઈવ વોલ્કેનો હોય છે. હવે આપણે એકદમ એક્સાઇટમેન્ટમાં જઈને સ્પોટ ઉપર જઈએ અને આવા લાઈવ વોલ્કેનો જોવા જઈએ, અને ત્યારે આપણને થોડું ઘણું તો ગમે. પછી એમાંથી અગ્નિ નીકળતી હોય, દાવાનળ નીકળતો હોય, લાવા વહેતો હોય, બધું હોય. પછી આપણે છે ને થોડી વાર પછી જોઈ ન શકીએ. આપણે કે ચાલો બહુ થઈ ગયું, જોવાઈ ગયું, મન ધરાઈ ગયું, ચાલો. એટલે કે આવી રીતે કોઈ પણ ચીજ, આવી ઘટના આપણી સમક્ષ થાય ને, થોડી વાર આપણને કોઈક એક્સાઇટમેન્ટમાં ગયા હોય તો આપણે એને થોડોક સંતોષ માનીએ, અને અચાનક આવી કોઈ ઘટના બની જાય તો ઘણીવાર આપણને પોતાને એમ આઘાત જેવું લાગે. તો એવી જ રીતે અર્જુન પણ આવી રીતે પોતે કીધું તો સહી કે મને વિશ્વરૂપ દર્શન દેખાડો, અને જ્યારે આવી રીતે ભગવાનનું વિશ્વરૂપ દર્શન ભગવાન દેખાડે છે અને પોતે જોવે છે, પછી એટલે કે શું, હવે પોતે ધરાઈ ગયો એવું લાગે છે કે હા મેં ઘણું જોઈ લીધું, હવે મારાથી જોવાતું નથી. કારણ કે પોતે શું કે છે, શરૂઆત ક્યાં છે, અંત ક્યાં છે, મધ્ય ક્યાં છે, હું પોતે આપેનાથી રહી જ છું. એટલે કે આવી રીતે હવે પોતાનો બેલેન્સ પોતે જાળવી શકતો નથી. પછી હવે 26મા અને 27મા શ્લોકમાં હજી આગળ કહે છે, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો તેમ છતાં હજી ઓર આગળ વર્ણવે છે અને જોવે છે થોડું. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો તેમ પોતાના સર્વ સહાયક રાજાઓ, એટલે કે ધૃતરાષ્ટ્રના 100 પુત્રો, અને એની સાથે સાથે જે બધા એને મદદ કરવા આવેલા હતા, બધા એ લોકો પણ રાજાઓ અને મહાપુરુષો અને બધા જે વીર લોકો હતા એ, તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ, એટલે કે સાથે સાથે પોતાના યોદ્ધાઓનું પણ વર્ણન કરે છે. પણ આપણા વિકરાળ મુખેથી પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે આ બધા લોકો મૃત્યુ પામ્યા છે અને એ બધા ભગવાનના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે એમાં મોટા મોટા યોદ્ધાનું પણ પોતે નામ લે છે, ભીષ્મ, દ્રોણ અને કર્ણ. હવે પછી આગળ કેવી રીતે મૃત્યુ પામ્યા છે અને કેવી રીતે ભગવાનના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે એ પણ વર્ણવે છે. તેમના કેટલાક મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. આના સંદર્ભમાં સવારે પ્રદીપ પ્રભુજીનો પ્રશ્ન હતો, તો એને આપણે સમજી લઈએ. એ કહે છે કે કેવી રીતે ભગવાને આવું વિશ્વરૂપ કેમ દેખાડ્યું, અને કેવી રીતે આવી રીતે બધા યોદ્ધાઓ લોકો ભગવાનના દાંતોમાં, એટલે કે વચ્ચે ચૂર્ણ થઈને જઈ રહ્યા છે અથવા પ્રવેશી રહ્યા છે, એ રીતે જે પ્રમાણે અર્જુન વર્ણવે છે. તો આમાં આપણે બે રીત સમજવાની છે. એક તો શું છે, ત્યારે એ કુરુક્ષેત્રનું યુદ્ધ થવાનું હતું, હજી શરૂ નહોતું થયું, શરૂ થવાનું હતું આ પછી. તો યુદ્ધ હોય ત્યારે શું છે, જે બધા મહારથીઓને બધા લડતા હોય, તો કોઈ પોતપોતાના એકદમ નોર્મલ ડેથ ન મળે. કંઈક ને કંઈક ઘવાયેલા હોય, કોઈકના હાથ કપાઈ ગયા હોય, કોઈકનું મસ્તક કપાઈ ગયું હોય, કોઈકના પગ કપાઈ ગયા હોય, કોઈકને ઘણું લોહી નીકળવું હોય, એવી રીતે બધા અંગ અલગ અલગ પડી ગયા હોય. એટલે કે અલગ અલગ એ રીતે બધા મૃત્યુ પામે. તો આવી રીતે મૃત્યુ પામેલા જે બધા વીરો જે છે, બધા જે પ્રમાણે અર્જુન વર્ણવે છે, એ બધા ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. અને આ તો થયું આપણે થોડોક, આપણે કહે ને કે ભૌતિક દુનિયાના હિસાબે એનો મિનિંગ કાઢ્યો. પણ હવે આ ચીજનો થોડોક આધ્યાત્મિક અથવા એ રીતે આપણે મિનિંગ કાઢીએ, તો જે મહાભારતનું યુદ્ધ થયું હતું, ત્યારે એના એ યુદ્ધ ભૂમિ ઉપર જે લોકો મૃત્યુ પામ્યા હતા ને, બધાની છે ને સદગતિ થઈ હતી, બધાને ભગવાનની પ્રાપ્તિ થઈ હતી, બધાની મુક્તિ થઈ હતી. એટલે કે એ રીતે પણ આપણે લઈ શકીએ કે એ બધા ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલે કે બધાને ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ, ભગવાનના ધામમાં પહોંચ્યા અને એવી રીતે પોતે મુક્તિ પામ્યા છે. તો આ રીતે આપણે બે રીતે સમજી શકીએ કે જે પ્રમાણે અર્જુન વર્ણવે છે કે ભાઈ હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. આઈ હોપ કે પ્રદીપ પ્રભુજી ક્લિયર થયો હશે આપનો પ્રશ્ન. જી પ્રભુજી, ધન્યવાદ. ધન્યવાદ પ્રભુજી. હવે 28મા શ્લોકમાં જે રીતે બધા યોદ્ધાઓ, કારણ કે 18 અક્ષોની સેના હતી, બહુ મોટી સેના હતી. એક ગણતરી પ્રમાણે 18 લાખ મનુષ્યોની સેના હતી, અને સાથે સાથે પ્રાણીઓને બધાને ગણીએ, ઘોડા, હાથી, આ તે બધું, તો કેટલા બધા હતા આપણે. અને બધા જીવો ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. એ કહેવા માટે અર્જુન એક હવે કમ્પેરિઝન આપે છે. એટલે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. એટલે કે નદીનો છે ને આપણે ફોર્સ અથવા જે ફ્લો હોય ને, એ બે ટાઈમમાં બહુ જોરદાર હોય.
કોઈ આપણે જો માની લો ગંગોત્રી અથવા જમનોત્રી ગયા હોય તો જોજો એ ગૌમુખમાંથી જયારે ગંગા નદી નીકળે છે તમારે એનો પ્રચંડ ફોર્સ હોય છે એકદમ, એટલા સુસવાટા આવતા હોય છે અને જે ફોર્સ આપણે પાણીનો લાગે ને ત્યારે એક ત્યારે હોય નદીનો આપણે કહે ને કે એટલો ફોર્સ, અને બીજો વધારે સોર્સ ક્યારે હોય જ્યારે એ આપણે સમુદ્રમાં મળતી હોય ત્યારે, જ્યારે એ આપણે સમુદ્રની સાથે એને વિલીન થતી હોય ત્યારે પણ એનો ફોર્સ એટલો જ હોય આપણે. તો એવી જ રીતે પણ અહીંયા અર્જુન એ જ કમ્પેરિઝન આપીને કહે છે કે જેવી રીતે બધી નદીઓના નીર એટલે કે પાણી સમુદ્રમાં પ્રવેશ કરતા હોય એની સામે એમાં સમાઈ જતી હોય, એવી રીતે જે બધા યોદ્ધાઓ છે બધા મહારથીઓ છે, બધા જે જીવો જે છે એ એવી રીતે આપણા મુખમાં પ્રવેશી રહ્યા છે, કારણ કે બધા એ ટાઈમે બધા મૃત્યુ પામ્યા હતા અને ભગવાનની પ્રાપ્તિ થઈ હતી. આ કમ્પેરિઝન આપીને સમજાવે છે. હવે પછી આ બધું વર્ણવ્યા પછી 31મા શ્લોકમાં એ ભગવાનને પ્રશ્ન કરે છે કે ભગવાન આખું જે તમે મને વિશ્વરૂપ દર્શન જે અત્યારે દેખાડી રહ્યા છો એના દ્વારા તમે શું પ્રસ્થાપિત કરવા માંગો છો? આપની આ જે લીલા જે છે હું સમજી શકતો નથી, અને આપ એના દ્વારા શું મને સંદેશ અથવા શું મેસેજ આપવા માંગો છો એ મને બતાવો આપના આ વિશ્વરૂપ દર્શન જોઈને. તો એના પછીના સવાલના જવાબમાં 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કે એક વિશ્વ નહીં, આપણું આ પૃથ્વીલોક નહીં, પણ બધા જેટલા બ્રહ્માંડો જેટલા વિશ્વો છે બધાનો આપણે મહાવિનાશ કરનારો કાળ છું, એટલે કે એક સમય છું અત્યારે, અને હું અહીં બધા માણસોનો વિનાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આગાહી બી વર્ણવે છે, અને જે પ્રમાણે ભગવાને અર્જુનને કીધું હતું ને કે તારે ભવિષ્યમાં બી જે જોવું હોય તું જો, તો અર્જુને પણ ભવિષ્ય કેવી રીતે જોયું કે ભાઈ ભીષ્મ, દ્રોણ, કર્ણ આ બધા યોદ્ધાઓ આપણા મુખમાં પ્રવેશી રહ્યા છે, તો એને ભવિષ્ય જોયું ત્યારે. એટલે કે બધું આપણને પ્રસ્થાપિત થાય છે અહીંયા, જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે તારે બધું તને એક જગ્યાએ દેખાશે, અત્યારે જ દેખાશે, ભવિષ્યમાં બી જે થવાનું છે બધું તને દેખાશે. અને આ બધું જોયા પછી અર્જુને વર્ણવ્યા પછી જયારે પ્રશ્ન પૂછે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અહીંયા કાળ અથવા બનીને આવ્યો છું. એટલે કે અત્યારે હું એવો બનીને આવેલું છું કે ભાઈ આખા વિશ્વનો આપણા પાંડવો છોડીને બધા લોકોનો વિનાશ થશે આપણે. તો એ તો ભગવાનનો એક ઉદ્દેશ હતો જ, આપણે જયારે ચોથા અધ્યાયમાં જાણ્યું ત્યારે આપણે કે ભાઈ દુષ્ટોનો વિનાશ કરવા ભગવાન પ્રગટ થયા હતા અને ભક્તોનું રક્ષણ કરવા, એટલા માટે પાંડવોનું રક્ષણ કર્યું, અને એના પછી આપણે ધર્મ પુનઃસ્થાપિત થયો તો એ પણ આપણે જાણીએ છીએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું લક્ષ્ય અથવા જે પોતાની યોજના હતી એ અહીંયા અર્જુન સમક્ષ એના પ્રશ્નના જવાબ રૂપી પોતે પ્રગટ કરે છે. પછી આ રીતે બધું સાંભળ્યા પછી અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. એટલે કે ડેફિનેટલી જે લોકો આપણી ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થયેલા છે એ લોકો ઘણો આનંદ અને હર્ષ પામે છે, અને એ રીતે બધા વ્યક્તિ લોકો આપના પ્રત્યે અનુરૂપ થાય છે, એટલે કે એટ્રેક્ટ થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર પ્રણામ નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એટલે કે જેમ અર્જુને શું વર્ણ્યું, 14 લોકમાં આપને હું એક તરીકે જોઈ રહ્યો છું. એટલે કે નીચેના જે પાતાળ લોક ને બધા શું હોય ત્યાં નોર્મલી અસુર લોકો રહેતા હોય આપણે, એટલે કે અસુર લોકોએ પણ આપણે કહી શકીએ કે ભાઈ ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન નિહાળ્યું હતું ત્યારે, એટલે જ કહે છે કે ભાઈ અસુરો ભયભીત થયા છે. અને જે સિદ્ધ પુરુષો મોટા મોટા મહર્ષિઓને બધા જે છે એ આપના વિશ્વરૂપ દર્શનને પણ નમસ્કાર કરી રહ્યા છે, વંદન કરી રહ્યા છે, એવી રીતે વર્ણવે છે. અને એ કહે છે કે એ બધું યોગ્ય જ થયું છે. ડેફિનેટલી કોઈ આવી રીતે મોટા માણસ આવે તો એને બધા જે સાચા હોય એ લોકો બધા એના દર્શન કરવા આતુર હોય, પણ જે ખોટા લોકો હોય કે એને કંઈક એવું કર્યું હોય એ લોકો એનાથી દૂર ભાગે, ચાલો આપણે પકડાઈ જશે, આપણું આમ થશે તેમ થશે એવી રીતે. એટલે કે આ બધું જે છે બધું અર્જુન કે છે બધું યોગ્ય જ થઈ રહ્યું છે. પછી હવે 37મા શ્લોકમાં કે છે, હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે કે આપણે સમજીએ છીએ કે આ સૃષ્ટિનું સર્જન બ્રહ્માજીએ કર્યું, પણ ભગવાનના બ્રહ્માજીના પણ શ્રેષ્ઠ તો ભગવાન શ્રી કૃષ્ણ છે. એ આપણે ઓલરેડી આગલા અધ્યાયમાં બધે સમજી ગયા હતા આપણે. તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? એટલે કે બ્રહ્માજી પણ ભગવાનને સાદર પ્રણામ કરે છે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. એટલે કે બધી ચીજોના સ્ત્રોત, ઓરિજિનેટર, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપ જ છો, અને સાથે સાથે અવિનાશી છો અને અપ્રગટ છો. આપણે સર્વ કારણોના કારણરૂપ આપ છો, એટલે કે બધા કારણોની કારણનું પાછળ બી કારણ આપ જ છો, તથા ભૌતિક જગતથી પર છો, એટલે કે ત્રિગુણી માયાની બધાથી પણ આ પર છો. આપણે આવી રીતે અર્જુન હવે ભગવાનના કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવે છે. પેલા બધું ભગવાનના વિશ્વરૂપ વર્ણવ્યું,
હવે ભગવાનનો મહિમા પોતે ગાય છે. પછી હવે આગળ 46મા શ્લોકમાં કહે છે, હે વિશ્વરૂપ, હે હજાર ભુજાવાળા પ્રભુ, હે મુકુટધારી, હે આપના મુકુટધારી ચતુર્ભુજ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે ભગવાનનું જે ચતુર્ભુજ રૂપ છે, શંખ ચક્ર પદ્મ ગદા વાળું 4 હાથવાળું રૂપ દર્શન જોવાની હવે એની અભિલાષા થાય છે, ઈચ્છા થાય છે. એ રીતે ભગવાન સમક્ષ પોતે પ્રગટ કરે છે કે જેમાં આપ મસ્તકે મુકટ અને આપની ભુજામાં શંખ ચક્ર ગદા તથા પદ્મ ધારણ કરી રહ્યા છો. તે જ સ્વરૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. એટલે કે આવી રીતે ભગવાનને હવે એ વિનંતી કરે છે. પહેલા વિશ્વરૂપ દર્શન માટે વિનંતી કરી, વિશ્વરૂપ દર્શન જોયા પછી, નિહાળ્યા પછી, એ વર્ણવ્યા પછી હવે ભગવાનનો મહિમા ગાય છે અને હવે ભગવાનને ફરીથી વિનંતી કરે છે કે મને આપનું ચતુર્ભુજ રૂપ દેખાડો. અને એ જ મૂળ રૂપ છે ભગવાન શ્રી કૃષ્ણનું અને એ દર્શન જોવાની એની અભિલાષા છે. તો પછી હવે ભગવાન કૃષ્ણે 48મા શ્લોકમાં કહે છે, હે કુરુવી શ્રેષ્ઠ, તારાથી પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. ડેફિનેટલી નોટ. કોઈએ વિશ્વરૂપને જોયું નહોતું અર્જુન પહેલા. ભગવાને જયારે અર્જુન સમક્ષ વિશ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું ત્યારે સંજયે જોયું હતું ત્યારે. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી, ગમે તેટલું આપણે વેદ ધ્યાન કરી લઈએ, ગમે તેટલા આપણા શાસ્ત્ર વાંચી લઈએ, ગમે તેટલું એમાંથી જ્ઞાન મેળવી લઈએ, કે ન તો યજ્ઞ કરવાથી, ગમે તેટલા એવા યજ્ઞ બી કરી લઈએ જ્યાં કે આજની તારીખમાં પોસિબલ નથી, પણ બાય ચાન્સ એવા કોઈ યજ્ઞ કરે તો બી, કે ન તો દાનથી, ગમે તેટલું મોટું દાન પુણ્ય બી આપણે કરી દઈએ, કે સત્કર્મ કરવાથી, કે ગમે તેટલા પુણ્ય કર્મ કરીએ, અથવા તો ન તો કઠોર તપ કરવાથી, એટલે ગમે તેટલું અષ્ટાંગ યોગ બી ફોલો કરી દઈએ, પણ એ થઈ શકે નહીં. એટલે કે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આવરી લે છે એમાં, કે આ જે વિશ્વરૂપ તને પેલા મેં દેખાડ્યું, તારી પેલા કોઈએ કદી જોયું નથી. અને કોઈ પણ માણસ જો આ ગમે તે રીતે આ બધા ઉપાય અપનાવી જોવે, આપણને 5 ઉપાય બતાવે છે, 5 ઉપાય દ્વારા પણ એને આ વિશ્વરૂપ દર્શન ક્યારેય થઈ શકશે જ નહીં. એટલે ઇમ્પોસિબલ જ છે આપણે. તો પછી શું કરવાનું? તો પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હજી આગળ, તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. જે પ્રમાણે અર્જુને કીધું, મારું ધૈર્ય ખોઈ બેઠો છું, હું આપણે સામે અત્યારે મારું વિચલિત થયેલો છું, અત્યારે સમજી નથી શકતો, પોતાનો બેલેન્સ ખોઈ બેઠો છે, એ રીતે બધું વર્ણવે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે તે ભલે સમાપ્ત થાય. એટલે કે પોતાના વિશ્વરૂપ દર્શનને પોતે સમાપ્ત કરે છે અથવા તો મિનિમાઇઝ કરે છે. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને થોડી સાંત્વના આપે છે અને સાથે સાથે શું વર્ણવે છે? મારા ભક્ત તરીકે, મિત્ર તરીકે, સખા તરીકે, બધા અલગ અલગ સંબોધન કરીને બધા અલગ અલગ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને વર્ણવ્યો છે. એવી રીતે અહીંયા ભક્ત તરીકે વર્ણવે છે. એ છે સર્વ વ્યથામાંથી, એટલે બધા તકલીફોમાંથી દૂર થા. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું? મારા ભક્તોનું રક્ષણ કરું છું, એમને જે જરૂરિયાત હોય પૂરી પાડું છું, અને એની જે માગણી હોય એ પણ પૂરી પાડું છું, અને એની પાસે જે છે એનું પણ રક્ષણ કરું છું. એટલે કે હવે એની માગણી શું હતી? કે મને આપના ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવો. એટલે કે છે હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. એટલે કે ભગવાનનું આ ચતુર્ભુજ રૂપ જે છે, શંખ ચક્ર પદ્મ ગદા વાળું રૂપ, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સમક્ષ એ પ્રમાણે પ્રગટ કરે છે અને પોતાનું વિશ્વરૂપ દર્શન પોતે સમાપ્ત કરે છે અને સાથે સાથે ભક્તને શાંત બી પાડે છે. આ બધું વર્ણવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 54મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. એટલે કે જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે ગમે તે હિસાબે આપણે મેળવી ન શકીએ, જોઈ ન શકીએ, પણ ભગવાનના ડેફિનેટલી મૂળ રૂપને આપણે જોઈ શકીએ. આપણે તો ભગવાનનું મૂળ રૂપ શું છે? તો કે ભાઈ સરસ મજાનું દેહધારી રૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર વાળું બંસીધારી રૂપ છે. આપણે માથે મોર મુકુટ છે, પછી આપણે મોર પંખ છે, આપણે ગળામાં માળા છે, પીતાંબર પહેરેલા છે, એક પગ આવી રીતે ક્રોસ કરેલા છે. આ બધું ભગવાનનું વર્ણન છે આપણે, અને આ જ ભગવાનનું મૂળ રૂપ છે. અને આ મૂળ રૂપ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અનન્ય ભક્તિ દ્વારા જ મારા મૂળ રૂપને જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પછી પોતાનું ચતુર્ભુજ રૂપ સમેટી લે છે અને ફરીથી પાછા જેવા હતા તેવા અર્જુનની સમક્ષ પોતે પ્રગટ થઈ જાય છે. જે પ્રમાણે વિશ્વરૂપ દેખાડ્યા પહેલા હતા એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દેહધારી રૂપ, દ્વિભુજા રૂપ એટલે ચતુર્ભુજ રૂપ સમેટીને દ્વિભુજા એટલે કે 2 ભુજા વાળું મનુષ્ય દેહ કરીને અર્જુન સમક્ષ પોતે ફરી આવી જાય છે. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે,
એટલે કે આવી જ રીતે આપણે ભગવાનને સમજી શકીએ, જાણી શકીએ, અને કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે ભગવાનના દેહધારી રૂપમાં, દ્વિભુજા રૂપમાં જ આપણે ભગવાનની જો અનન્ય ભક્તિ કરીએ તો જ આપણે ભગવાનને નિહાળી શકીએ છીએ, ભગવાનને જોઈ શકીએ છીએ, ભગવાનને જાણી શકીએ છીએ, ભગવાનને સમજી શકીએ છીએ, ભગવાનનું જે જ્ઞાન જે છે એ રહસ્યોને પણ આપણે આપણી બુદ્ધિની અંદર ઉતારી શકીએ છીએ. કેવળ અને કેવળ ભગવાનની ભક્તિ દ્વારા જ આપણે આ બધી ચીજો પોસિબલ છે. એટલે કે આ રીતે વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તને સમક્ષ એટલે કે અર્જુન સમક્ષ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડી, પછી ચતુર્ભુજ દર્શન દેખાડી અને ઓરિજિનલ રૂપમાં આવે છે અને કહે છે કે આ રૂપમાં તું મને જોઈ શકીશ. તો આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. ગઈકાલે પણ આપણે થોડે પ્રશ્નોત્તરી મુલતવી રાખી હતી, તો આજે સમય છે આપણે તો ગઈકાલના અધ્યાય કે આજના અધ્યાયના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈએ આપણે. હરે કૃષ્ણ કમલ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. કોઈ પ્રશ્ન? પ્રભુજી, આમાં જે અર્જુનને ભગવાને વિશ્વરૂપ માટે દિવ્ય ચક્ષુ આપ્યા હતા, બરાબર, એ સંજય પાસે પણ હતા, પણ જે એમાં બતાવે છે, અર્જુન વર્ણન કરે છે કે બીજા જે દેવો છે એ હર્ષિત થઈ રહ્યા છે અને એમની પ્રાર્થના કરી રહ્યા છે, અને અસુરો છે જે બધા ભયભીત થઈ રહ્યા છે. તો અસુરોને પણ દિવ્ય ચક્ષુ હતા નહીં, તો એ કઈ રીતે જોઈ શકે? હા, સરસ પ્રશ્ન છે પ્રભુજી આપનો. આપની વાત બરોબર છે કે ભાઈ દેવી દેવતાઓ પાસે તો દિવ્ય ચક્ષુ હોય અને એ જયારે ભગવાનનું રૂપ વિશ્વરૂપ દેખાય છે એટલે કે ઉપરના લોકો સુધી બી પહોંચે છે. ઉપર જે બધા આપણે જાણ્યા હતા કે ભાઈ મૃત્યુ લોકની ઉપરના જે બીજા 6 લોક છે ત્યાં સુધી, એટલે કે ત્યાં ભગવાનના વિશ્વરૂપના એને કહી શકીએ કે આપણે ઉપરના પાર્ટના બધા લોકોને દર્શન થયા. હવે જે પ્રમાણે અર્જુને વર્ણવ્યું કે ભાઈ આપ નીચેના એટલે કે નીચે પણ 7 લોક છે જે આપણે કહી શકીએ કે જેમાં અસુરીની લોકો રહે છે, તો એમાં પણ એ લોકોને દર્શન થાય છે. એટલે કે સંપૂર્ણ દર્શન નથી થતા. ડેફિનેટલી આપની વાત બરાબર છે કે એ લોકો પાસે તો દિવ્ય ચક્ષુ નહોતા, પણ હવે માની લો એક આપણે ધરતીકંપ આવે ક્યારેક, તો એ ધરતીકંપ આવે આપણે તો આપણને ઘણી વાર શું છે એનું જે એપી સેન્ટર હોય ત્યાં વધારે ક્ષતિગ્રસ્ત થાય, પણ એની આજુબાજુના બી કેટલા કિલોમીટરમાં એનો આપણને ધરતીકંપનો અહેસાસ થાય કે નહીં. તો એવી જ રીતે એ લોકો છે ને ભયભીત થઈ ગયા, કારણ કે ભગવાનનું જયારે વિશ્વરૂપ દર્શન દેખાણું કે એ લોકો બી આ શું થઈ રહ્યું છે, કેમ આવી રીતે થઈ રહ્યું છે, એટલે જ એ લોકો ભયભીત ના હિસાબે જોયો. હોઈ શકે તમારી વાત બરાબર છે કે પૂરેપૂરું ભગવાનનું દર્શન ન દેખાણું હોય, કારણ કે નીચેના પાર્ટમાં કદાચ એટલે પગ કેવી રીતે કઈ દેખાય, અથવા તો પોતે ધ્રુજારી છૂટે, ભયભીત થાય. જે પ્રમાણે આપણે જાણીએ ને કે ભાઈ ધરતીકંપ આવ્યો તો એપી સેન્ટરની આજુબાજુમાં બી ઘણી બધી એની આપણે ક્ષતિગ્રસ્ત થયું બધું. તો આ રીતે એ લોકો ભયભીત થઈને નાસભાગ કરે છે કે આ શું થઈ રહ્યું છે. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે પહેલા પણ એક મેં પ્રશ્ન પૂછેલો કે વિશ્વરૂપ દર્શન ની અંદર અર્જુને આ બધી વસ્તુ જોઈ એટલે એક સુનિશ્ચિત થઈ ગયું હતું કે યુદ્ધની પહેલા પાંડવોની જીત થાય છે, એ એને જોઈ લીધું, અને અભિમન્યુ મૃત્યુ પામે એ પણ એને જોઈ લીધું હશે. તો એ વિચલિત નથી થતો, પોતાનો દીકરો મૃત્યુ પામે છે એ પણ એને એડવાન્સમાં જોઈ લીધું મૃત્યુ પામતા પહેલા? પ્રભુજી, આમાં છે ને એક ચીજ છે, તમે જોજો એને જે નામ લીધા ને એમાં એને ભીષ્મ, દ્રોણ અને કર્ણ 3 જણના નામ લીધા અર્જુને, કે ભાઈ હું આ બધાના મૃત શરીરો આપના મુખમાં પ્રવેશ થતા જોઈ રહ્યો છું અને બધાના કોકોપના મોઢા તો આપના દાંતો વચ્ચે ચૂર્ણ થતા જોઈ રહ્યો છું. અને પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે ને કે ભાઈ હું તો એક નિમિત્ત બનીને તારે એક નિમિત્ત બનવાનું છે અને ઉભો થા અને યુદ્ધ લડ, અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 ની ઉપરાંત છે ને જયદ્રથનું પણ નામ એડ કરે છે કે ભાઈ ભીષ્મ, દ્રોણ અને કર્ણ, અને એ ઉપરાંત જયદ્રથનું નામ લે છે. કારણ કે જયદ્રથનું નામ શું કામે લે છે કે ભાઈ જયદ્રથે છે ને એક બહુ મોટો પાઠ ભજવેલો હતો આપણે અભિમન્યુ વધ માટે, અને એને એક વરદાન હતું, એના દ્વારા એ આપણે કહીએ ને કે ચક્રવ્યૂહમાં બાકી બધા પાંડવો
એન્ટર નહોતા થઈ શક્યા, અને એવી રીતે અભિમન્યુ એકલો એન્ટર થયો અને બહાર નીકળવાનો રસ્તો નથી જાણતો હતો, અને બધા મળીને એને વધ કરે છે. અને જયદ્રથ જે છે બાકી બધા પાંડવોને ત્યાં રોકીને રાખે છે, કારણ કે ત્યારે એમને શિવજીનું વરદાન પ્રાપ્ત થયેલું હતું કે એક દિવસ માટે તું બધા પાંડવો ઉપર ભારે પડીશ અને કોઈ તને પહોંચી નહીં વળે તમારે. તો આ કહેવાનું કારણ શું છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણે ત્યારે જયદ્રથનું નામ લઈને એને હિન્ટ આપી, એને સૂચવ્યું. હવે જે પ્રમાણે અર્જુનને જોઈને કે વિશ્વરૂપ દર્શન કેટલું બધું વિશાળ અને અનંત હતું, આપણે તો એ હોઈ શકે ત્યારે બધું ન જોઈ શક્યું હોય. એને અમુક યોદ્ધા જોયા હોય કે ભાઈ હોઈ શકે કે એને અભિમન્યુનું ત્યારે મિસ આઉટ થઈ ગયું હોય. આજે જેમ આપણે અનિલ એક ઓલું પેરિસમાં કયું મ્યુઝિયમ છે, લવરે મ્યુઝિયમ, તમારે તમે જો કોઈ આપણે કોઈ ગયા હોય તો એટલું વિશાળ મ્યુઝિયમ છે ને કે જો એક અઠવાડિયું આપણે આખું મ્યુઝિયમ ફરીએ ને તોય ઓછો પડે સમય, બોલો. પણ એટલો સમય કોની પાસે છે? ત્યાં તો શું જોવે કે ચાલો ભાઈ ઓલું લિયોનાર્ડો ડા વિન્સીનું ક્યાં છે પોર્ટ્રેટ, મને દેખાડી દો. મોનાલિસાનું ક્યાં છે એ દેખાડી દો. અમુક પોઈન્ટ જોઈએ ને પછી પોતે પાછા. તો આવી રીતે એ હોઈ શકે એને મિસ આઉટ કર્યું હોય. તો એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ અર્જુન બી પછી થોડો ઘણો વિચલિત તો થાય જ છે અભિમન્યુના વધ ઉપર. એટલે કે એ રીતે આપણે લેવાનું છે. એટલે એનો અર્થ એમ કે સંપૂર્ણ વસ્તુ જોઈ નહોતી અર્જુન. ના, ડેફિનેટલી સંપૂર્ણ નથી. હા, મિસ કરી જોઈએ, કારણ કે કોઈ જોઈ જ ન શકે, એટલું બધું વિશાળ અને અનંત છે કે તે. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ મહેશ પ્રભુજી, આપનો પ્રશ્ન સરસ હતો. પ્રભુજી, જી રેતી માતાજી. સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી ને તો બાકી બધા વિશે આપણે બહુ ડિટેલમાં જાણીએ છીએ, પણ સંજય કોના પુત્ર હતા, કે એમણે પહેલા એવા કયા કર્મ કર્યા કે એમને ભગવાનના વિશ્વ રૂપના દર્શન થયા, જે કોઈ દેવોને પણ દુર્લભ છે. એમને એવી કેવી અનન્ય ભક્તિ કરી હશે કે એમને વિશ્વરૂપના દર્શન થયા. સાચી વાત છે માતાજી. સંજય વિશે કોઈ જગ્યા પર ડિટેલ મળતી નથી. ના માતાજી, એના પૂર્વ જન્મ શું હતો અને ક્યાં પુણ્ય કર્મ કર્યા હશે એ વિશે તો મને બી એટલી ઓછી જાણકારી છે. જો આપણામાંથી અહીંયાથી કોઈકને હોય એવું તો ડેફિનેટલી મને બી જાણ થશે. મને ખાલી એટલો આઈડિયા છે કે ધૃતરાષ્ટ્રના આપણે સાથે સંજયનું કર્મ સારું હોય એટલે જ એને વેદવ્યાસ જેવા એને ગુરુ મેળા હોય ને. વેદવ્યાસ એમના ગુરુ નહોતા, આપણે કહી શકીએ. શિષ્ય, વેદવ્યાસજીના શિષ્ય હતા ને. ઓકે, બરોબર. મને પણ એટલો આઈડિયા નથી સાચું કહું તો આના માટે. સોરી દેવતી માતાજી. ના, એવું નહીં. એટલે આપણે તો અર્જુનના લેવલ પર ક્યારેય પહોંચી નહીં શકીએ, પણ કેવા સારા પુણ્ય કર્યા હશે આ જન્મમાં કે પહેલા જન્મમાં, કે કેવી રીતે એમને દ્રષ્ટિ આ પ્રાપ્ત થઈને એમના નસીબમાં ભગવાનને સાક્ષાત દર્શન, જે વિરાટ સ્વરૂપ કોઈને નથી થઈ શકતા, એ એમને થવા મળ્યા. સરસ છે. સંજયને ખ્યાલ આવી ગયો તો અભિમન્યુના મૃત્યુનો વિશ્વરૂપ દર્શનમાં? હા, હોય શકે, ડેફિનેટલી એને જોયું હોય તમારે. કારણ કે એ તો ઓલરેડી કેજ છે ને, ભગવદ્ ગીતાના જયારે 18મા અધ્યાય છે ત્યાં પણ એકદમ સ્પષ્ટ રીતે ધૃતરાષ્ટ્રને કેજ છે કે ભાઈ પાંડવોની જીત નિશ્ચિત છે તમારે. દીપ્તિ માતાજી, આપે મને એક કામ આપી દીધું, મારે પણ થોડુંક રિસર્ચ કરવું પડશે આના વિશે. સંજય, ખૂબ ખૂબ ધન્યવાદ. હા પ્રભુજી, અનન્ય ભક્તિ માટે જ વિચારું છું, એટલા માટે વિચારું છું કે કોને કોને ભગવાને અનન્ય ભક્તિ આપી છે એમની, કે કેવી રીતે એમને દર્શન કર્યા, એમણે શું કર્યું. જેમ કે આપણે પ્રહલાદ માટે પણ જાણીએ છીએ કે હા, એ ખબર છે કે ભાઈ એ રાક્ષસના પુત્ર હતા, પણ એમને ભગવાનમાં પહેલેથી ભક્તિ હતી. તો ઘણીવાર એ વિચાર આવે કે એ તો ખૂબ નાનકડા બાળક હતા, તો બાળકને પહેલે જે વાતાવરણ મળે એવી રીતે જ ગ્રો થાય, તો એમને કેમ ક્યારેય ડર ન લાગ્યો, કે એ ક્યારે બી નહીં ગયા, કે એને કેટલું ડરાવવામાં આવ્યું, ધમકાવવામાં આવ્યું, તો પણ એ પ્રભુની ભક્તિ પહેલેથી કેવી રીતે ન છોડી શક્યા.
નહીં તો આપણે નાના બાળકને ધમકાવીએ કે આમ નહીં આમ કરવાનું, તો એ એક દિવસ બે દિવસ નહીં પણ થોડા દિવસમાં એ ફોલો કરવા લાગે. તો પ્રહલાદે કેવી રીતે ફોલો ન કર્યું ને અવિચળ ભક્તિ પ્રાપ્ત કરી? પ્રભુજી મને જ્યાં લગી યાદ છે એટલે એવું કે નારદ મુનિ જયારે કયાડુ હતા ને, જયારે હિરણ્યકશ્યપુ તપસ્યા કરવા જાય ત્યારે નારદ મુનિ છે ને તેના આશ્રમમાં આવે, અને તેના આશ્રમમાં આવીને બધું જ આ ભાગવતનું બધું જ્ઞાન આપે. અને જે ગર્ભમાં હોય ને કયાડુના ગર્ભમાં પ્રહલાદ, એ બધું ત્યાં બધું સાંભળતો હોય એટલે એ આવો તેજસ્વી પુત્ર થયો અને અનન્ય ભક્ત થયો. ભાગવતમમાં આવે આવું. હા, આ તો આવે જ છે. અને ઇવન પછી જયારે એમની માતા એને જે કે છે સુરુચિ કે ભાઈ તારે હવે આટલી આ નાની ઉંમરમાં આવે કઠોર તપસ્યાને માટે ન જવું જોઈએ નહીં, પણ એને રોકે છે. તેમ છતાં પણ એ રોકાતો નથી અને એવી રીતે ઉચ્ચતર લોક પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરવાનો આરંભે છે. ત્યારે એમને નારદ મુનિ મળે છે અને નારદ મુનિ પણ એમની પરીક્ષા લેવા માટે એમને રોકે છે કે ભાઈ તારી આ ઉંમર નથી, તું ઘરે પાછો જા. અને એને સાથે સાથે ઘણું બધું વર્ણવે બી છે કે ભાઈ ઘણા લોકોએ આવી રીતે તપસ્યા કરી છે અને એ લોકો પ્રાપ્ત નથી કરી શક્યા. એ પણ આખું આપણે ચોથા સ્કંદમાં એમાં જ છે, આખું જે ધ્રુવ મહારાજનું જે આવે છે ને એમાં. અને નારદ મુનિને વર્ણવે છે કે તું જે તપસ્યા કરવા જઈ રહ્યો છે એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. અને તું તો છોડ કે ભાઈ મોટા મોટા ઋષિ મુનિઓને સંત પુરુષ લોકોએ પણ એ લેવલ સુધી નથી પહોંચી શક્યા. તેમ છતાં પણ ધ્રુવ મહારાજ ત્યારે ડગમગતા નથી અને કહે છે કે ના, હું તો કરીશ તપસ્યા. એટલે કે એની ભક્તિ ત્યારે પણ એની વિચલિત થતી નથી. નહીં તો નારદ મુનિ એને પેલા ટેસ્ટ કરવા માટે એ પણ એને બધું કહે છે. પ્રભુજી, જયારે વિશ્વની રચના કરી ત્યારે બ્રહ્માએ 4 પુત્ર જે આપ્યા હતા તે ચારે પહેલા તો એમણે બ્રહ્માજીએ કીધું તે પ્રમાણે પૃથ્વીના સર્જનમાં નથી લાગતા અને એ લોકો ભક્તિ તરફ વળે છે, પણ પહેલા નિર્વિકાર ભક્તિ તરફ એ લોકો વળે છે. ત્યાર પછી એમને ભગવાનની ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ કે એ સાકાર સ્વરૂપમાં કેવી રીતે ભક્તિ કરવા લાગ્યા? કેમ કે સ્ટાર્ટિંગમાં તો એમને એમ બતાવ્યું છે કે નિર્વિકારની એમણે આરાધના કરી. હા, એકદમ આપની વાત બરોબર છે કે ભાઈ બ્રહ્માજીના આદેશ અનુસાર એ લોકો કહે છે કે ભાઈ અમે સૃષ્ટિનું સર્જન કરવા માટે આગળ નહીં વધીએ. અને 4 કુમારો જે છે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, એ આજીવન બ્રહ્મચારી રહ્યા અને બાળ રૂપમાં જ રહ્યા. એ લોકોની મોટી ઉંમર થઈ તેમ છતાં પણ એ આજીવન એ લોકો બાળ રૂપ તરીકે જ રહ્યા તમારે, અને નિર્વસ્ત્ર જ રહ્યા તમારે. અને એ લોકોએ નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં ભગવાનની પ્રાપ્તિ બી કરી, એટલે કે નિર્ગુણ રૂપેમાં કે ભાઈ ભગવાનની બ્રહ્મ જ્યોતિમાં એ લોકો વિલીન બી થયા. પછી એમાં શું છે કે ઈ જે 4 જે હતા ભગવાનના ભક્ત, એ લોકો એક દિવસ વૈકુંઠ લોક જાય છે તમારે. અને આમ જસ્ટ ખાલી આમ પરિવહન કે આપણે કે ને ચાલો એક જગ્યા જોઈ આવીએ ને, ફરવા જઈએ ને ત્યાં, એવી રીતે. તો એવી રીતે લોકો ત્યાં જાય છે. અને ત્યાં શું છે, એ લોકોને ભગવાનના ચરણ કમળમાં એ લોકો પગે લાગે છે. અને એ ચરણ કમળના સ્પર્શ કરવાથી, પગે લાગવાથી એનું જયારે માથું એ ભગવાનના ચરણ સ્પર્શમાં અડાડે છે ત્યારે એમાં છે ને એને સુગંધ આવે છે. અને એ સુગંધ છે અને એ લોકો મોહિત થાય છે. અને સુગંધ પ્રાપ્ત કરીને પછી એ લોકો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. જેમ આપણે દીપ્તિ માતાજી લેવલ 3 જયારે કવર કર્યું આપણે તો હતા જ એમાં, ત્યારે ભક્તિ રસામૃત સિંધુ કરીને આપણે જે પુસ્તક લીધેલું હતું એમાં જે પ્રમાણે અલગ અલગ બધી ભક્તિનું આપણે ડિસ્કશન કર્યું હતું, તો એમાં આવી રીતે એક છે, એક ભાવ છે તમારે કે ભગવાનને જોવાથી, નિહાળવાથી, એટલે કે જે આપણી 5 ઇન્દ્રિયો છે ને એની એક એક અલગ અલગ બધી આપણે વિષયો હોય છે. અને એ વિષયો દ્વારા બી આપણે ભગવાનમાં આપણે આકર્ષિત થઈએ છીએ. તો આવી રીતે એ લોકો નાકની પોતાની ઘ્રાણેન્દ્રિયથી ત્યારે જે સુગંધ મેળવે છે, એ લોકો સુગંધથી એ લોકો આકર્ષિત થાય છે અને એવી રીતે પછી લોકો ભગવાનની ભક્તિમાં ત્યારે પ્રવૃત્ત થાય છે. આ પણ આપણે છે ને એમાં વર્ણન આખું આપેલું છે. એટલે કે આપણો જે મેઇન પ્રશ્ન હતો કે કેવી રીતે થાય છે, તો આવી રીતે લોકો જયારે વૈકુંઠ લોકમાં જાય છે અને ભગવાનના ચરણ સ્પર્શ નથી કરતા, પોતાનું માથું ટેકવે છે ચરણ ઉપર, ત્યારે એ સુગંધથી એ લોકો આકર્ષિત થાય છે. જી પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ માતાજી. અનન્ય ભક્તિમાં બીજું એ પણ પૂછવાનું કે જયારે ભગવાન રામનો જન્મ થાય છે તો આખા મહેલમાં બધા જ લોકો હોય છે ને બધા રામ ભગવાનને રમાડે છે, મોટો કરે છે. તો મંથરા તો ત્યાં જ હતી, એને પણ ભગવાનને રમાડ્યા હોય, એમની સાથે એમને મોટા કર્યા હોય, તો બધાને ભગવાનની ભક્તિનો લાભ મળે, દર્શનનો લાભ મળે, તો મંથરાના મનમાં કેમ ભક્તિ નહીં પ્રગટી? એને તો નાનપણથી જોયા છે ભગવાનને, તો પણ આવે ને આવી જ કેમ રહી?
મદાજી મંથરા છે ને આપણે કહી ન શકીએ કે બી નાનપણથી રામ ભગવાનની સાથે રહી હતી તમારે, એટલે એ કઈ સાથે રહેતી હતી તમારે, અને ડેફિનેટલી થોડા ઘણા સાનિધ્યમાં એવી હશે, પણ તેમ છતાં પણ આપનો જે પ્રશ્ન છે કે ભાઈ એમને તો પણ નાનપણથી જોયા તો હોય જ, રામ ભગવાન અને લક્ષ્મણજીને, ભરત શત્રુઘ્ન બધાને, પણ તેમ છતાં બી ભગવાનની ભક્તિમાં આવૃત નથી થતા અને પ્રવૃત્ત નથી થતા. તો એનું કારણ છે ને આપણા શાસ્ત્રોમાં ને બધામાં તમે જુઓ ને તો ઘણા બધા છે એવા કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અધ્યાય 7માં ભગવાનમાં કહે છે કે હું લોકોની સામે એવી રીતે આવૃત થયેલો રહું છું કે મારા ભક્ત લોકો જ મને જોઈ શકે છે, જાણી શકે છે અને સમજી શકે છે, અને જે લોકો મારા ભક્ત નથી એની સામે હું પ્રગટ થતો નથી. 7મા અધ્યાયમાં ભગવાને કીધેલું છે આપણને. તો હવે એ રીતે બી આપણે સમજી શકીએ કે જયારે ભગવાન શ્રી કૃષ્ણ બી જયારે અવતરિત થયા, પ્રગટ થયા, ત્યારે પણ તો આપણને એવા ઘણા બધા અસુરોનો દાખલો છે. ઇવન આપણે એમના કહે ને કે એક કઝિન તરીકે જ હતા ને, આપણે જે શિશુપાલ હતા એ પણ એમની કેટલી અદેખાઈ કરતા, કેટલી ઈર્ષ્યા કરતા, એ પણ તો ઈ જ કાળમાં હતા. એના કહે ને પિતરાઈ ભાઈ થઈને પણ એમની ભક્તિમાં પ્રવૃત્ત નહોતા થયા. એટલે કે ઈ તો ડેફિનેટલી ઈ ભગવાનની છે ને એક આપણે કહી શકીએ કે ભાઈ માયા અથવા કૃપા જ છે કે ભાઈ જે લોકો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નથી થઈ શકતા એની સામે પોતે પ્રગટ નથી થતા. એક તો પોતે કીધેલું છે, અને પછી 18મા અધ્યાયમાં બી તમે જોજો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે લોકો આ જ્ઞાન મેળવવાને લાયક નથી અથવા જે લોકોને મારા પ્રત્યે ભક્તિ નથી એમને આ જ્ઞાન બી આપવું નહીં. એ પણ ભગવાને સ્પષ્ટ કરેલું છે. એટલે કે ઈ ચીજ તો એકદમ આપણે સમજી શકીએ કે ભાઈ મંથરા ભલે સાથે રહી હોય, એમણે જોયા હોય, એમની સામે મોટા થયા હોય, તેમ છતાં પણ એ ભક્તિમાં આવૃત નથી થતી, કારણ કે આ ભક્તિ બધાને નથી મળતી તમારે, અને એમાં અનન્ય ભક્તિ તો કોઈને જ નથી મળતી. આપણે કહી શકીએ કે બહુ રેર છે. આપણે પ્રભુજી એવી પણ શક્યતા હોઈ શકે કે મંથરા પહેલેથી આવી રીતે વિચારતી ન હોય, કે ત્યારે તો નક્કી જ નહોતું કે કોણ રાજા બનશે, ગાદી ઉપર કોણ બેસશે, કોનો અભિષેક થશે, એ નક્કી જ ના હોય ને. એટલે એ વખતે કદાચ રામ પ્રત્યેનું એનું વલણ જુદું હોઈ શકે, કેમ કે જેમ બીજા બધા ભાઈઓ છે રામના, એવું જ વલણ એના માટે હોઈ શકે, કેમ કે તે વખતે તેને ખબર જ નથી કે રાજ્યાભિષેક રામનો થવાનો છે. આપની વાત એકદમ બરોબર છે, પણ આમાં શું છે ઈ આખો વિષય અલગ થઈ જાય છે. ઈ આપણે શું છે ભૌતિક દુનિયાને રિલેટેડ થઈ ગયો કે કોને ગાદી મળશે, કોને નહીં મળે, કઈની સાથે હું રહું છું તો કે એમની મારી રાણી છે તો એના પુત્રને ગાદી કેમ નહીં મળે, બધું આખો અલગ વિષય થઈ ગયો. એ આપણે કહી શકીએ કે ભૌતિક દુનિયા અને માયાના રિલેટેડ સંદર્ભમાં એ પ્રશ્ન થઈ ગયો. ત્યારે દીપ્તિ માતાજીનો જે પ્રશ્ન હતો કે ભાઈ એમને શું કામે અનન્ય ભક્તિ પ્રાપ્ત ન થઈ, એ મેઇન હતો પ્રશ્ન. ભક્તિ પ્રભુજી, અનન્ય ભક્તિ અનેક જન્મ પછી પણ દુષ્કર છે. ભગવાન ગીતામાં બી કે છે ને, કે છે અનેક જન્મો પછી જ પ્રાપ્ત થાય. ભૂલમાં રાખી દીધો તો કહેવાય નહીં, પણ અંદર હોય નહીં ને. હવે આવડી સગવડ બનાવી એટલે ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન કોઈના? આજે ખૂબ જ મજા આવી પ્રભુજી, ઘણા બધા લોકોએ પ્રશ્નો પૂછ્યા, સાંભળવાની તક મળી. હા, એ તો સરસ. ચાલો ગમ્યું. હરે કૃષ્ણ સર્વેને. કાલે આપણે 12મો અધ્યાય છે ભક્તિ યોગ છે, એ લેશું આપણે. હરે કૃષ્ણ સર્વે.